નમસ્કાર મિત્રો, ફંક્શનના ટાઈપ પછી આપણે જોવાના છીએ ફંક્શનને કઈ રીતે આપણે કોલ કરાવી છે. કોલના પણ બે ટાઈપ છે, કોલ બાય વેલ્યુ એન્ડ કોલ બાય રેફરન્સ. તો ચાલો આપણે સ્ટાર્ટિંગ કરીએ છીએ કોલ બાય વેલ્યુથી. કોલ બાય વેલ્યુ મીન્સ ધ કોપી ઓફ એકચ્યુઅલ આર્ગ્યુમેન્ટ. હવે જ્યારે આપણે ટાઈપ ઓફ ફંક્શન જોયા હતા, ટાઈપ આપણે ઉપર જઈએ તો ચાર ટાઈપના ફંક્શન હતા. ફંક્શન વિથ આર્ગ્યુમેન્ટ, પેરામીટર વાળા ફંક્શન, જે ચાર ટાઈપ, બરાબર. આ આર્ગ્યુમેન્ટ અમુકમાં પાસ થાય છે, બેમાં, અને બેમાં પાસ નથી થતા. તો એ જે આર્ગ્યુમેન્ટ હોય છે એની ઉપરથી ડિફાઇન થાય છે કે કોલ બાય વેલ્યુ છે કે કોલ બાય રેફરન્સ. હવે જ્યારે પણ ફંક્શન કોલ થાય ત્યારે આપણી પાસે એકચ્યુઅલ આર્ગ્યુમેન્ટ કે એકચ્યુઅલ પેરામીટર, અને જ્યારે ફંક્શનની ડેફિનેશન લખાતી હોય ત્યારે આપણી પાસે હોય છે ફોર્મલ આર્ગ્યુમેન્ટ અથવા ફોર્મલ પેરામીટર. ફોર એક્ઝામ્પલ, જો આ ફંક્શનનું નામ છે મોડિફાઈ વેલ્યુ, તેની અંદર એક આપણે વેરિયેબલ બનાવેલ છે ઇન્ટીજર નમ. તો આ એક આર્ગ્યુમેન્ટ છે. તો આ આર્ગ્યુમેન્ટ કેવી છે? ફોર્મલ આર્ગ્યુમેન્ટ છે. અને જ્યારે આ ફંક્શનને કોલ કરવામાં આવે અને ત્યારે જે વેરિયેબલ આપ્યો છે, આ ઓરિજિનલ વેલ્યુ, ઓરિજિનલ વેલ્યુ જે આપેલી છે, આ ઇન્ટીજર ઓરિજિનલ વેલ્યુ 20, આ એકચ્યુઅલ પેરામીટર છે, બરાબર. આ ડિફરન્સ તમને ખબર હોવી જોઈએ, ક્યાં એકચ્યુઅલ પેરામીટર છે અને ક્યાં ફોર્મલ પેરામીટર છે. જ્યાં ફંક્શનની ડેફિનેશન લખેલી હોય ત્યાં ફોર્મલ પેરામીટર હોય, અને જ્યાં ફંક્શન કોલ થતું હોય અને પેરામીટરમાં જે વેરિયેબલ પાસ કર્યો હોય તે વેરિયેબલ એકચ્યુઅલ વેરિયેબલ કે એકચ્યુઅલ આર્ગ્યુમેન્ટ હોય. ઓકે, આટલી ખબર પડી. પછી વાંચો, કોલ બાય વેલ્યુ મીન્સ ધ કોપી ઓફ ધ એકચ્યુઅલ આર્ગ્યુમેન્ટ ઇઝ પાસ્ડ ટુ ધ ફંક્શન. મતલબ કે જે આ એકચ્યુઅલ વેરિયેબલ છે એને જ તમે એની કોપી પાસ કરશો. તેની શું કરશો? પાસ, તમે એક કોપી પાસ કરશો. ઓકે, this means the change made to the parameter inside the function do not affect the original value of the argument. આટલા પેરેગ્રાફથી એટલી ખબર પડે કે જે આપણે એકચ્યુઅલ વેરિયેબલ કે એકચ્યુઅલ આર્ગ્યુમેન્ટ આપશું એની એને કોપી આપશે, જેનાથી ઓરિજિનલ વેરિયેબલમાં કોઈ પણ, ઓરિજિનલ આર્ગ્યુમેન્ટમાં કોઈ પણ જાતનો કોઈ ડિફરન્સ આવશે નહીં. ઓરિજિનલ વેલ્યુ જ રહેશે. તો ચાલો આ જ ફંક્શનને આપણે પ્રેક્ટિકલમાં જોઈએ. જો એવું જ ડેનિસ રીચીભાઈ જેમ કહે છે એમ થાય છે કે નહીં. જો ફરીથી આપણે ફંક્શન સમજી, પહેલાં તો પ્રોગ્રામ સમજી. મેં એક વેરિયેબલ બનાવ્યો છે ઓરિજિનલ વેલ્યુ નામનો, બરાબર. પછી પ્રિન્ટ બિફોર ફંક્શન કોલ, ઓરિજિનલ વેલ્યુ શું ડિસ્પ્લે થશે? અહીંયા 20 થશે. ઓકે, પછી એક ફંક્શન કોલ થાય છે મોડિફાઈ વેલ્યુ. મોડિફાઈ છે, મોડિફાઈ નથી. ઓકે, મોડિફાઈ વેલ્યુ, જેની અંદર આપણે ફોર્મલ પેરામીટર લીધો છે નમ. મતલબ અહીં જે આપણે ઓરિજિનલ વેલ્યુ આપી છે નમમાં કેટલા સ્ટોર થઈ જશે? 20. તો આ 20ની કોપી મળશે નમભાઈને, નમ વેરિયેબલને. ઓકે, પછી નમ પ્લસ 10, મતલબ નમમાં 20 છે અને પ્લસ કેટલા કરી નાખો? 10. એમાં આપણે કરી નાખ્યું પ્રિન્ટ નમ, એટલે અહીંયા કેટલા પ્રિન્ટ થવા જોઈએ? 30. ઓકે, આગળ જઈએ. પ્રિન્ટ આફ્ટર ધ ફંક્શન કોલ. વળી પાછી હું કઈ વેલ્યુ કોલ કરાવું છું? ઓરિજિનલ વેલ્યુ. તો તમને કેટલી લાગશે? શું લાગે છે? કેટલા પ્રિન્ટ થશે? 20 પ્રિન્ટ થશે કે ફંક્શન કોલ થયા બાદ ઓરિજિનલ વેલ્યુમાં 30 થઈ જશે? ઓકે, તો આ ક્વેશ્ચન થવો જોઈએ. તો શું થશે અહીંયા? બિફોર ફંક્શન કોલ ત્યાં તો 20 જ પ્રિન્ટ થશે. મોડિફાઈ ફંક્શન કોલ તેમાં કેટલા પ્રિન્ટ થશે? 30 પ્રિન્ટ થશે. ફંક્શન કોલ થયા બાદ કઈ વેલ્યુ પ્રિન્ટ થશે એ કોલ બાય વેલ્યુ અને કોલ બાય રેફરન્સ ઉપર ડિપેન્ડ હોય છે. આ પ્રોગ્રામ આપણો છે કોલ બાય વેલ્યુનો, મતલબ કે આમાં કોઈ ચેન્જ થશે નહીં. આ જ ઓરિજિનલ વેલ્યુ જ ડિસ્પ્લે થશે. આપણે રન કરી તમને બતાવું. જો બિફોર ફંક્શન કોલ એ તો 20 જ આવવાના હતા. ઇનસાઇડ ફંક્શન કોલ ઓરિજિનલ વેલ્યુ આપણે નમમાં પાસ કરી. એક જ મિનિટ. હા, ઓરિજિનલ વેલ્યુ આપણે અહીંયા નમમાં પાસ થઈ ગઈ. પછી પ્રિન્ટ આફ્ટર ફંક્શન એક ફરીથી આપણે પ્રિન્ટએફ કરાવી છીએ, જ્યાં આપણે ઓરિજિનલ વેલ્યુ જ ડિસ્પ્લે થશે. ઓકે, આઈ હોપ તમને આ સમજાણું હશે. કોલ બાય વેલ્યુ, કોલ બાય વેલ્યુ એટલે ફંક્શન વિથ પેરામીટર હોય જેનું રિટર્ન ટાઈપ હોય કે ના હોય એને કંઈ ફેર પડતો
નથી. વન ટાઈપ ઓફ ફંક્શનના ટાઈપમાં જ કોલ બાય વેલ્યુ આવી જશે. ઓકે, તો નેક્સ્ટ આપણે હવે જોઈએ કોલ બાય રેફરન્સ. કોલ બાય રેફરન્સ મીન્સ that a reference બ્રેકેટમાં ઓર એડ્રેસ ટુ ધ એકચ્યુઅલ આર્ગ્યુમેન્ટ ઇઝ પાસ્ડ. હવે તમને એકચ્યુઅલ અને ફોર્મલ આર્ગ્યુમેન્ટ ખબર છે. એકચ્યુઅલ આર્ગ્યુમેન્ટ ઇઝ પાસ્ડ ટુ ધ ફંક્શન. ધીસ મીન્સ that any change made to the parameter affect to the horizontal value of the argument. હવે અહીંયા એક કન્સેપ્ટ આવશે નવો પોઇન્ટરનો. બરાબર, હવે પોઇન્ટર હજી તમારે બાકી છે. હવે તમે એમ સમજો કે એક આ વેરિયેબલ છે, સાવ સિમ્પલ સાદું રાખીએ આપણે. વેરિયેબલ છે એનું નામ શું અહીંયા રાખ્યું છે ભાઈ, ઓરિજિનલ વેલ્યુ. એટલે હું ઓ ને વી કરી નાખું, ઓરિજિનલ વેલ્યુ. એની અંદર છે 20 અને એનું કોઈ એડ્રેસ હશે. આ તમને વેરિયેબલ્સ જ્યારે શીખાશો ત્યારે ખબર હશે. હવે હું આ 20 નહીં આપું, શું આપીશ, હું આ 20 નહીં આપું, શું પાસ કરીશ, હું આ એડ્રેસને પાસ કરીશ. અત્યારે તમે એટલું સમજો. અત્યારે હું જ્યાં ઓવી લખી, ઓ ને વી મતલબ આ વેરિયેબલનું નામ લખું છું, તો કોલ બાય વેલ્યુમાં શું પાસ થયું હતું, આ 20 પાસ થયા હતા. ઉપર આ ફંક્શનમાં તમે જો અહીંયા 20ની કોપી મળી હતી. હવે 20ની કોપી નહીં મળે અને શું મળશે, આ એડ્રેસ મળશે કે ભાઈ તમે આ એડ્રેસ ઉપર જતા રહો મેમરી ઉપર અને જ્યાં તે વેલ્યુ હોય તે એક્સેસ કરી લેજો. તમે અત્યારે એટલું સમજો. આ જ પ્રોગ્રામ આપણે હવે શું કરશું, કોલ બાય રેફરન્સથી જોશું. કોડ કોપી કરી લઈ, ટેક્સ્ટ લઈ લઈ અને ટેક્સ્ટ કરીએ આપણે. કોપી ડિસેલેક્ટ કરી. ઓકે, આ કોડને આપણે કોપી કરશું, કોડ બ્લોકમાં જશું, પેસ્ટ કર્યું, કોલ બાય રેફરન્સ ડોટ સી. ઓકે, જો કોલ બાય વેલ્યુમાં શું કીધું હતું કે ઓરિજિનલ જે પેરામીટર છે, આર્ગ્યુમેન્ટ છે, એની તમને કોપી મળશે અને આમાં તમને કોપી નહીં મળે, શું મળશે, એડ્રેસ મળશે. ઓકે, તો આ વેરિયેબલ ડિક્લેર કર્યો બિફોર ફંક્શન કોલ. પછી જો મોડિફાઈ વેલ્યુ, સેમ ફંક્શન છે, ઓરિજિનલ વેલ્યુ પાસ કરી, બટ હવે જો આગળ એમ્પરસન છે એમ્પરસન. તો જ્યારે પણ પોઇન્ટરનો કન્સેપ્ટ આવે ત્યારે એમ્પરસન અને સ્ટાર આ બે ઓપરેટર પોઇન્ટરના ઓપરેટર છે. જ્યાં એમ્પરસન છે એ રેફરન્સ ઓપરેટર છે અને સ્ટાર છે એ ડી રેફરન્સ ઓપરેટર છે. આ ઇન ફ્યુચરમાં પોઇન્ટરમાં બધું સમજવામાં આવશે. અત્યારે મેં તમને કીધું આ વેરિયેબલનું શું પાસ થશે, ખાલી એડ્રેસ પાસ થશે, એટલું યાદ રાખવાનું. ઓકે, તો ઓરિજિનલ વેલ્યુ વેરિયેબલ તો અહીંયા લખ્યો છે આપણે એકચ્યુઅલ પેરામીટર, બટ ત્યાં 20 નહીં મળે અને શું મળશે, આ વેરિયેબલનું એડ્રેસ પાસ થશે. હવે આ વેરિયેબલનું એડ્રેસ કોને મળી જશે, ઇન્ટીજર સ્ટાર નમને. હવે પોઇન્ટર વેરિયેબલ ડિક્લેર કરવો હોય તો કઈ રીતે થાય, આ નોર્મલ વેરિયેબલ આગળ હું કરી નાખું સ્ટાર એટલે શું થશે, આ પોઇન્ટર વેરિયેબલ ડિક્લેર થશે. આ પોઇન્ટર વેરિયેબલનું કામ શું, સિમ્પલમાં સિમ્પલ વિચારો, સિમ્પલમાં સિમ્પલ સમજો તો આ વેરિયેબલ કોઈ બીજા વેરિયેબલનું એડ્રેસને સ્ટોર કરીને રાખશે, બસ બીજું કંઈ સમજો નહીં. ઓકે, તો આ ફંક્શન કોલ થશે ત્યારે ઓરિજિનલ વેરિયેબલનું સપોઝ એડ્રેસ કેટલું છે, આપણે એઝ્યુમ કર્યું 1001. આ બાઇનરી નથી, ડેસિમલ છે, બરાબર. તો અહીંયા કેટલા મળ્યા, મને કોઈ મેમરીનું એડ્રેસ મળશે. તો અહીંયા પણ શું હશે 1001, અહીંયા પણ શું હશે 1001 પ્લસ 10, એટલે 1001 પ્લસ 10 નહીં થાય. 100 ઉપર જે વેલ્યુ હોય મતલબ 20 છે ત્યાં 10 પ્લસ થશે. એટલે હવે એડ્રેસ છે 001, ત્યાં કેટલા સ્ટોર થઈ ગયા, 30 સ્ટોર થઈ ગયા. સમજો, જ્યાં કોલ બાય વેલ્યુમાં એવું નહોતું થતું, કોપી મળતી હતી. હવે એને કોપી નથી મળ્યું, શું મળ્યું છે, કોઈ એડ્રેસ મળ્યું છે. મતલબ અહીંયા એડ્રેસ ઉપર કામ થાય છે કે નહીં કે કોઈ વેલ્યુ ઉપર. તો અહીંયા કેટલા પ્રિન્ટ થશે, હવે 30 પ્રિન્ટ થશે. પછી પ્રિન્ટ આફ્ટર ધ ફંક્શન કોલ, તો અહીંયા પણ હવે ઓરિજિનલ વેલ્યુ ચેન્જ થઈ ગઈ તમારી. અહીંયા કેટલા થઈ ગયા, 30 થઈ ગયા. તમે ફંક્શન પ્રોગ્રામનું આઉટપુટ જો એટલે આઈડિયા આવી જશે. તો બિફોર ફંક્શન કોલ તો 20 જ આવશે, ઇનસાઇડ ફંક્શન 30 આવશે, બટ આફ્ટર ફંક્શન જો કેટલા આવી ગયા, 30 જ આવી ગયા. મતલબ હવે આપણે કોઈ વેરિયેબલના વેલ્યુની કોપી નથી મળી, એનું ખુદનું એડ્રેસ જ આખો વેરિયેબલ જ ત્યાં પહોંચી ગયો, બરાબર. એટલે અહીંયા ચેન્જીસ જે મોડિફાઈ થશે એનું ઇફેક્ટ તમને અહીં પણ જોવા મળશે. તો આ જ મેઇન ડિફરન્સ છે કોલ બાય વેલ્યુ અને કોલ બાય રેફરન્સનો. તો આઈ હોપ તમને
આ કન્સેપ્ટ ક્લિયર થયો હશે. કોલ બાય વેલ્યુમાં કોપી મળશે અને કોલ બાય રેફરન્સમાં એ વેરિયેબલનું એડ્રેસ મળશે. અને એકચ્યુઅલ પેરામીટર અને ફોર્મલ પેરામીટર આ પણ ટોપિક તમારે આ પણ પોઈન્ટ તમારે યાદ રાખવાનો. જ્યારે ફંક્શનની ડેફિનેશન લખાતી હોય ત્યારે ફોર્મલ પેરામીટર હોય અને જ્યારે ફંક્શન કોલ થતું હોય ત્યારે જે પેરામીટર કે આર્ગ્યુમેન્ટ આપો તે એકચ્યુઅલ હોય. તો આઈ હોપ તમને આમાં ઘણા કન્સેપ્ટ ક્લિયર થયા હશે. તો મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય ગિરનારી.